જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, આપણે ENVની અંદર પાઠ 22 હરી ઉપડે તેના વિશે આપણે ધનુના વિશે પરિચયમાં સમજી લીધું હતું કે ધનુ નામનો છોકરો હતો અને બધા પરિવાર સાથે એક જ ગામમાં રહે છે. જ્યારે કોઈ તકલીફ પડે છે, જ્યારે કોઈ સરકારનો આદેશ થાય છે કે જ્યારે કોઈ કામ આપણને કંઈ મળી નથી શકતું, ત્યારે આપણે એક ગામ છોડી અને બીજા ગામ વસવાટ કરવું પડતું હોય છે. એવી જ આ ગામમાં મુશ્કેલી આવી પડી છે કે જ્યારે કોઈને નોકરી નથી મળતી, કોઈના સારા ધંધા નથી ચાલતા, ત્યારે એ લોકોને ખૂબ તકલીફ રહેતી અને બીજા ગામે પડાવ નાખવો પડતો હોય છે. તેઓ આ ધનુનો પરિવાર છે, જેઓ બધા કુટુંબની અંદર સાથે જોડી રહે છે અને ધનુને ભણવામાં થોડી તકલીફ પડે છે ત્યારે તેના મામા અને મામી તેની ખૂબ ચિંતા કરે છે કે ધનુ ભણી ગણીને ખૂબ આગળ વધે. અને તેના દાદા દાદી તો વૃદ્ધ થઈ ગયા છે અને જે એના એક દાદી જ કાકી છે તે પ્રજ્ઞા ચક્ષુ છે, જે જોઈ શકતા નથી. અને ધનુનો પરિવાર એક ગામથી બીજે ગામ કામની શોધ માટે જાય છે ત્યારે તેના મામીની એવી ઈચ્છા હોય છે કે ધનુ ભણી ગણીને અહીંયા રહે અને ખૂબ આગળ પ્રગતિ કરે. તેવો અહીંનો પરિચય આપણે સમજી લીધો હતો. બાકી એની મામીની એવી ઈચ્છા હતી કે તેને દાદી જોડે ફરીથી જ્યારે તે આવે ધનુ, ત્યારે તેના દાદી સાથે રહે અને દાદીની સેવા કરે અને સ્કૂલમાં તેનું જે ભણવાનું અધૂરું છે તે કામ પૂરું કરે. તે મામી એને ખૂબ સમજાવે છે કે ભણી ગણીને તું મોટો બને અને ખૂબ આગળ વધે. આજે હવે એવો જ અહીંયા પ્રશ્નનો આપણે સારાંશ સમજવાનો છે કે મામી શા માટે ઈચ્છે છે કે ધનુ આખું વર્ષ શાળાએ જાય અને ભણે. કેમ કે કોઈપણની ઈચ્છા એવી જ હોય કે ખૂબ બાળક આપણું ભણે, ખૂબ આગળ વધે અને કંઈક સારો માણસ બને, કે જીવનની પ્રગતિ એની ખૂબ સારી ચાલે. તેવું અહીંયા વિચારસરણી એના મામીની છે કે ધનુને ખૂબ ભણાવીને તે આગળ મોકલવા માગે છે કે કોઈક મોટો સારો માણસ બને. તેના વિશે આપણે સમજીએ કે મામી કેમ એવું વિચારે છે કે ધનુના મામીને ધનુ પ્રિય હતા, ખૂબ જ ગમતો હતો. તે ઈચ્છે છે કે ધનુ સારી રીતે ભણે, મોટો થઈને કંઈક સારી નોકરી કરે, ખૂબ આગળ વધે અને પરિવારની અંદર તે મદદરૂપ થાય. તેવું તે ખૂબ ઈચ્છતા હતા કે જ્યારે ત્યારે કોઈ થોડી તકલીફ પડે ત્યારે તેને અહીં તહીં ભટકવું ન પડે તેવી તેના મામીની ઈચ્છા હતી. તે અને એવું વિચારતા હતા કે ધનુ અહીંયા જ રહે, દાદીની સેવા કરે અને તે ભણે અને ખૂબ આગળ વધે, શાળાએ જાય, ત્યારે એનું મન ખૂબ ભણવામાં લાગે કે જ્યારે અહીં તહીં ભટકવું ન પડે તો એનું ભણવાનું પણ ન બગડે, તેવું મામી વિચારતા હતા. બીજા પ્રશ્નોની અંદર આપણે સમજીએ કે જ્યારે તમે લાંબા સમય માટે શાળાએ જઈ શકો તેમ ન હોય તો શું થાય છે? કે જ્યારે આજે જ આપણે એવું છે ને કે સમય એવો છે કે આપણે કેટલાય સમયથી શાળાએ આવી શકતા નથી બાળકો, તો આપણને શું તકલીફ પડે છે ને કે જ્યારે આપણે વિડીયોથી મોબાઈલથી ભણવું પડે છે તો આપણને ઘણી તકલીફ પડે. કે જેવું શાળાની અંદર ટીચર્સની સામે ભણી શકતા હોઈએ છીએ, એવું જ્યારે આપણને અહીંયા ઘરે બેસી નથી ભણી શકતા, પણ સમયને આધીને માન આપી અને આપણે તેનું અનુસરણ આપણા ટાઈમને ઉપયોગમાં લેવો પડે છે, ત્યારે અહીંયા એવો જ પ્રશ્ન આપણા માટે પૂછવામાં આવેલો છે કે લાંબા સમય શાળાએ નથી જઈ શકતા તો આપણને શું તકલીફ પડે છે? કે જ્યારે આપણે બીમાર પણ પડતા હોઈએ છીએ કે કોઈ કારણોસર આપણે શાળાએ જઈ શકતા નથી, તો શાળાએ ન જઈ શકીએ ત્યારે આપણને લખવાની કે શું ભણાવ્યું હશે તે આપણે જોઈએ તેટલું સમજી શકતા નથી, અને ત્યારે શાળામાં કેટલાય પ્રકરણો ભણાવી દીધા હોય છે કે આજે ઘણું બધું ચાલી ગયું, મેડમે આટલું બધું સમજાવી દીધું, આટલું બધું ગણિતમાં ભણાવી દીધું, ત્યારે એની સમજ ઘરે બેસીને થોડી ઓછી પડે છે બાળકો. તો આ પ્રકરણમાં શિક્ષણની વંચિત રહી જાય છે. કોણ રહી જાય છે બાળકો? તમે જ રહી જાઓ છો એવું કહેવામાં આવે છે. જેને શીખવા માટે મારે ખૂબ જ મહેનત કરવી પડે છે તેવી ઘણી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડે છે. ઘરે બેસીને ભણીએ છીએ ત્યારે આપણે એકને એક દાખલો બે ચાર વાર સમજીએ ત્યારે આપણા માઇન્ડની અંદર ઉતરતો હોય છે, અને જ્યારે આપણે ક્લાસની અંદર હોઈએ ત્યારે મેડમના સામે પ્રશ્ન કરીએ કે ના મેડમ આનું શું આવશે ત્યારે આપણા માઇન્ડની અંદર જલ્દી ઉતરી જતું હોય છે. એવો જ આ સમય એવો છે બેટા, એટલે આપણે એ રીતના ભણવું પડે છે. પ્રશ્ન પણ એવો છે કે લાંબા સમય જઈએ આપણે સ્કૂલે નથી જઈ શકતા, ત્યારે ઘણું બધું સ્કૂલની અંદર ચાલી પ્રકરણો ઘણા બધા ચાલી જતા હોય છે, ત્યારે એની સમજ આપણને થોડી ઓછી પડતી હોય છે. હવે આપણે અહીંયા પ્રશ્ન સમજવાનો છે કે ધનુને
તેના ગામના લોકો સાથે ગામ છોડીને જવું પડે છે, તે સમયે કોઈ અગવડ કરી શકાય કે જેથી ધનુ તેનું ભણવાનું ચાલુ રાખી શકે? કેવા પ્રકારની હશે હવે એ સગવડ, કેવા પ્રકારની હશે કે તેનું તે ભણવાનું તે સદંતર ચાલુ રહે? તો હવે તો હા, ચાલુ તો રહી શકે. તો આપણે એમાં શું બોલવાનું છે કે હા, ચાલુ તો રહી શકે છે. કેવી રીતના? કે ધનુ પોતાના પરિવાર સાથે જે વિસ્તારમાં જાય છે તે વિસ્તારની શાળામાં જે તે ધોરણમાં ભણવા બેસાડી શકાય. કે આપણે દૂર રહેતા હોઈએ પણ આપણે જે સ્કૂલમાં એડમિશન લીધું છે એ સ્કૂલમાં આપણે જઈ શકતા નથી. પણ એવું બની શકે કે આપણી આજુબાજુ કોઈ એવી સ્કૂલ છે તો આપણે ત્યાં આગળ સ્કૂલમાં જઈ અને ભણી શકતા હોઈએ છીએ, ત્યાં આગળ બેસી અને આપણો વિસ્તાર પ્રમાણે આપણે સ્ટડી કરી શકતા હોઈએ છીએ. આ ઉપરાંત સરકારની યોજના મુજબ આવા બાળકો માટે જે તે સ્થળે નજીકની શાળાના શિક્ષક ભણાવવા આવી શકે, પછી સ્થળાંતર થતા લોકો અને વિસ્થાપિત માટે જે સરકારે આવી યોજના કરી છે તેના અમલમાં આપણે તેનું અનુસરણ ધ્યાન રાખી અને પણ આપણે ભણી શકતા હોઈએ છીએ કે એ શાળાએ આપણે નજીકમાં છે તો આપણે એનો ઉપયોગ કરી શકીએ અને થોડો સમયથી આગળ આપણે પણ ભણી શકતા હોઈએ છીએ તો આપણું ભણવાનું પણ ચાલુ રહે. તો અહીંયા આપણે સગવડમાં શું આવશે? હા, કે આપણે આજુબાજુની સ્કૂલોનો ઉપયોગ કરી અને ત્યાં આગળ આપણે ભણવાનું પૂર્ણ કરી શકતા હોઈએ છીએ. બીજા પ્રશ્નમાં શું છે કે શું તમે કોઈ એવી નોકરી કામ વિશે જાણો છો જેના લીધે લોકોને તેમના પરિવારથી ઘણા મહિનાઓ દૂર રહેવું પડે? આ પુસ્તકમાંથી ઉદાહરણો જોવા અને લખવા. હા, આપણે જોયું કે પહેલો ટૉપિક આપણે શું સમજ્યા હતા કે ધનુનો ટૉપિક હતો કે તેમના દાદા દાદી એક તો બુર્જુક ઘરમાં હતા, એના મામીની એવી ઈચ્છા હતી કે ધનુ ખૂબ જ ભણે અને ધનુની એવી ચિંતા થતી કે મારા દાદીનું ધ્યાન કોણ રાખશે, મારા દાદી ઉંમરવાળા છે તેની સેવા ચાકરી કોણ કરશે. એના કારણે ધનુનું ભણવાનું બગડતું હતું. અને બીજો અહીંયા ટૉપિક આપેલો છે નોકરી. હા, નોકરીની આપણે સરકારના આદેશ મુજબ જો આપણી બદલી થતી હોય તો એક ગામ છોડી બીજા ગામે આપણે સ્થળાંતર કરવું પડતું હોય છે અને એ ગામની અંદર જે તે સગવડો છે તેને અનુસરણ આપણે ધ્યાન આપી અને રહેવું પડતું હોય છે. સગવડ હોય અગવડ હોય પણ તેને માન્ય રાખવું પડતું હોય છે, તેને અનુસરણ કરવું પડતું હોય છે. આ જ સગવડ છે, કાલ ન પણ હોઈ શકે તો પણ એ વાતને આપણે ધ્યાનમાં રાખી અને એ કામને આપણે આગળ વધારવું પડતું હોય છે. પછી પરિવારને ઘણા મહિનાઓ દૂર રહેવું પડે છે. હા, આપણે ક્યાંક એવી અગવડ હોય કે ત્યાં આગળ આપણા પરિવારને બધાને લઈ જઈ શકતા નથી, ત્યાં આગળ સ્કૂલની અગવડ પડે, ઘણી બધી હોસ્પિટલો બેંકો ઘણી બધી બસની સુવિધા ન હોય ત્યારે પણ આપણને અગવડ પડતી હોય છે. તો આપણા પરિવારને આપણે સંપૂર્ણ બધાને જોડે લઈ શકતા નથી, તો આપણે એકલા રહેતા હોઈએ છીએ ત્યારે પણ આપણે પરિવારથી દૂર રહેવું પડે છે. એવો પણ અહીંયા ભાવાર્થ સમજવા અને પાઠ વાંચીશું એટલે આપણને ભાવાર્થ સંપૂર્ણ સમજવા મળશે. ત્રીજો ટૉપિક છે કે જુદા જુદા પ્રકારના ખેડૂતોના જીવનમાં શું સમાનતા અને તફાવત છે? તો આપણે ખેતીવાડીમાં જોવાનું છે કે દરેક ખેડૂત હોય છે પોતાની મરજી પોતાને જમીનને અનુકૂળતા હોય તેવું વાવેતર અને બીજ વાવતા હોય છે. કે જેવી રીતે આપણે અહીંયા જોઈએ છીએ કે ખેડૂતના જીવનમાં મોટાભાગે ખેડૂત ખેતી ઉપર નિર્ભર હોય છે કે જે પોતાની ખેતી ઉપર જે અનાજ પાકે તેમાંથી જે મળે છે એ વેચી બજારમાં વેચે છે અને એમ જ જે કંઈ આપણને પૈસા મળે છે એમ જ પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. એવા પણ ઘણા ખેડૂતો હોય છે. તેમના પરિવારમાં મોટાભાગના સભ્યો ખેતી સાથે જોડાયેલા હોય છે, એ ખેતી કરે અને તેમાંથી જે મળે એમાંથી પોતાનું ગુજરાન ચલાવે, બાળકોને ભણાવે અને પોતાની સગવડો ઉત્પન્ન કરે અને પોતાની સગવડો માટે પોતે નિર્ભર રહે છે. પછી તે લોકો સિંચાઈ માટે વરસાદ ઉપર નિર્ભર રહે છે કે વરસાદ આવે ત્યારે ખેતીવાડી થાય. અને હવે આજના સમયમાં પણ એવું નથી કે ના, પોતાના ખેતરની અંદર શું હોય છે, પોતાનો બોર હોય છે ત્યારે એમાંથી પણ તે સિંચાઈ કરતા હોય છે, નહેર હોય ત્યારે પણ એમાંથી તે મશીનો દ્વારા પાણીની સિંચાઈથી પોતાના ખેતરો સુધી તે પહોંચાડતા હોય છે. પછી લોકો ઘણા બધા ઓછું ભણેલા હોય છે તે ગામના,
કે જે અમુક ગામના લોકો ઓછું પણ ભણેલા હોય છે એવું પણ આપણે જોઈએ છીએ. પછી મોટાભાગના ખેડૂતો જૂની પદ્ધતિથી ખેતી કરતા હોય છે કે જેમ તેમને જે રીતે યોગ્ય લાગે તે જૂનવાણી વિચારસરણીના આધારે હોય છે તો એ પ્રમાણેની ખેતી પણ કરી શકતા હોય છે. પછી ખેડૂતોના જીવનમાં ઘણા બધા મુજબના તફાવતો પણ અલગ અલગ હોય છે, જે બદલાવ આવેલો હોય છે આજની પેઢી મુજબ. કે કેટલાય લોકો ખેડૂતો જ પોતાની જમીન હોય છે કે પોતાની જ હોય કે બીજાની જમીન વાવતા નથી, પોતાની જમીનનો ઉપયોગ કરી અને પોતાને અનુકૂળ બિયારણનો ઉપયોગ કરી ખેતી કરતા હોય છે. કેટલાક ખેડૂતોમાં ઘરના થોડાક સભ્યો ખેતી કરે છે અને બાકીના સભ્યો બીજા અલગ અલગ કામ કરતા હોય છે. પછી કેટલાક ખેડૂત ભણેલા હોય છે તો મોટાભાગના થોડું ઓછું ભણેલા પણ હોય છે કે જેને આપણે અભણ તરીકે કહી શકતા હોઈએ છીએ. કે જે હોય અભણ જેવા માણસો હોય એટલે સારી કોઈ જોબ પણ ના મળી શકે, એટલા માટે તે શું કરે છે, ખેતીવાડીમાં ધ્યાન આપતા હોય છે. પછી ખેતીવાડી કરવી હોય એટલે અલગ અલગ પ્રકારના આપણે યંત્રો એટલે સાધનો કે જેવી રીતે ટ્રેક્ટર હોય, હર હોય, એવી રીતે ઘઉં બાજરી અલગ અલગ પ્રકારના સાધનોનો ઉપયોગ કરી અને તે ખેતીવાડી કરતા હોય છે. હવે આગળ પ્રશ્ન જોઈએ કે કયા કયા કારણોસર લોકો સ્થળાંતર કરતા હોય છે. હવે કયા કારણોસર હશે ત્યારે આપણે એક ગામથી બીજે ગામ સ્થળાંતર કરવું પડે છે, તો એવી રીતે પણ હોઈ શકે ને કે શહેરમાં નોકરી કે ધંધાની તકો સારી હોવાથી ગામના લોકો આજીવિકા મેળવવા માટે શહેરમાં સ્થળાંતર કરતા હોય છે, શહેરમાં જ રહેવાનું પસંદ કરતા હોય છે. કે ચલો ને આ આપણને શહેરની અંદર કે આ કંપનીની અંદર સારી એવી જોબ મળી છે તો આપણું જીવન અહીંયા સારું રહેશે, બાળકોનું પણ સારું રહેશે, સ્કૂલો પણ સારી રહેશે અને શહેરની અંદર સગવડો પણ સારી એવી મળી રહેતી હોય છે. તો શહેરમાં રહેવાનું જીવન એમને સારું લાગતું હોય છે, તેથી તે શહેરમાં રહેવાનું વધારે પસંદ કરે છે. પછી સરકારી નોકરીમાં બદલી થવાથી નવા સ્થળે તે સ્થળાંતર કરવું પડે છે. જ્યારે સરકારી નોકરી હોય એટલે સરકારના આદેશ મુજબ જ આપણે જોબ કરવી પડતી હોય છે કે એક જગ્યાએ આપણે જોબ કરીએ છીએ પણ હવે ત્યાંથી આપણે બદલી થવાની છે તો બીજા શહેરની અંદર કે બીજા ગામની અંદર તે જગ્યાએ આપણે નોકરી કરવી પડતી હોય છે. ત્યાં આગળ અગવડ છે એનું ધ્યાન નથી આપવું પડતું, પણ આપણે નોકરી છે એટલે આપણે ત્યાં આગળ સ્થળાંતર રહેવું પડતું હોય છે. પછી બાળકોના સારા શિક્ષણ માટે પણ સ્થળાંતર કરવું પડતું હોય છે. હવે એવું બની શકે છે કે આપણે ગામડામાં નોકરી લાગે છે પણ એનાથી 20 કિલોમીટર દૂર કોઈક નાનું શહેર છે, તો આપણે તે શહેરની અંદર બાળકોને સારી એવી સ્કૂલ મળી રહે, સારું એવું ભણતર મળી રહે, તો આપણે એ શહેરની અંદર રહી અને અપડાઉન કરી અને આપણે પણ જોબ આપણી કરી રહેતા હોઈએ છીએ અને બાળકોનું ભવિષ્ય પણ સારું એવું બનાવી શકતા હોઈએ છીએ. પછી પૂર કે વાવાઝોડું કે ભૂકંપ જેવી આપત્તિથી બચવા માટે પણ આપણે અલગ અલગ જગ્યાએ રહેતા હોઈએ છીએ, તેનું પણ ધ્યાન રાખવું પડતું હોય છે. પછી એવું બની શકે કે નદી હોય તો તેના ઉપર શું બાંધવામાં આવે, સેતુ કે બંધ બાંધવામાં આવે છે, પુલ બાંધવામાં આવે છે, તો એવી રીતે આપણની જમીન પણ શું જતી હોય, આપણી એ સરકાર દ્વારા લેવાઈ જતી હોય છે, ત્યારે પણ આપણને ખેતીવાડી કરવામાં તકલીફ પડે, ત્યારે પણ આપણે ત્યાંથી સ્થળાંતર બદલવું પડતું હોય છે. પછી આપણે આપણું ગામ હોય કે ગામની અંદર ખૂબ પાણીના પૂર આવી જાય ત્યારે પણ એ ગામ ડૂબમાં જતું હોય છે, ત્યારે પણ આપણે બદલવું પડતું હોય છે. પછી કોઈ એવા રસ્તા બનતા હોય મોટા મોટા કે નેશનલ હાઈવે બનતો હોય તો ત્યાંના ઉદ્યોગોને સ્થાપન હોય તો એવી જગ્યાએ પણ આપણે જતા હોઈએ છીએ. તો આવી રીતે ઘણા બધા કારણોસર આપણે આપણું સ્થળાંતર બદલતા હોઈએ છીએ. હવે અહીંયા જોઈએ કે આપણે શું શીખ્યા, પાઠની અંદર આપણે એવું શું શીખ્યા છીએ કે એની અંદર આપણને શું સમજવા મળ્યું છે કે ધનુનો પરિવાર કેવી રીતના હતો, કે બધા હરીમરીને જોડે રહેતા હતા અને પોતાનો પરિવાર એક જ સાથે દરેક તહેવાર ઉજવતો હતો. હવે અહીંયા જોવાનું છે કે પુસ્તકમાંથી જુદા જુદા પ્રકારના ઘણા પ્રકારના ખેડૂતો વિશે આપણે વાંચ્યું અને તે કોષ્ટક સમજવાનું છે. ખેડૂતનું નામ હતું, આગળ આપણે પાઠ ભણી ગયા હતા, પાઠ કયો હતો, 19મો. દામજીભાઈ અને હસમુખભાઈનો પાઠ હતો, કેવા પ્રકારની ખેતી અલગ અલગ કરતા હતા. દામજીભાઈ હતા એ જૂનવાણી વૃદ્ધ હતા, તે એમના પ્રમાણે ખેતી કરતા હતા અને દામજીભાઈનો જે પુત્ર હતો હસમુખભાઈ તે આ જમાનાની ટેકનોલોજીના યંત્રોનો ઉપયોગ કરી અને ખેતી કરતો હતો. હવે જમીન પોતાની છે તો હા, તો એમની જમીન પોતાની છે, તેઓ શું ઉગાડે છે, તો ખેતીવાડીની અંદર શું ઉગાડે, પહેલાં શું ઉગાડે છે, ઘઉં ઉગાડે, પછી કપાસ,
પછી બાજરી, આવી રીતે અલગ અલગ પ્રકારના અનાજોનો ઉપયોગ કરી અનાજ પકવતા હતા. પછી તેઓને કેવી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હવે કેવી રીતે કે જોઈએ કે ઓછો પાક થયો હોય તો પણ આપણને તકલીફ પડે કે આટલું બધું આપણે ખેતીવાડીના ખાતરોનો બગાડ્યા છતાં પણ આપણો પાક ઓછો થયો તો આપણને દુઃખ થાય ને. તો અને સિંચાઈ માટે પાણીની અછત હોય તો પણ આપણું અનાજ સારું જોઈએ તેવું પાકે નહીં, પાક ઓછું અને મૂલ્ય પણ આપણને ઓછું મળે છે. પછી અન્ય માહિતી શું શું તેમાંથી આપણને જાણવા મળ્યું, અને અન્ય માહિતી એટલે ઘર માટે પરિવાર માટે ભોજન મેળવી શકતા હતા. અન્ય માહિતી એટલે જે કંઈ થોડું ખેતીવાડીમાંથી આપણને મળ્યું એ અનાજ આપણા પરિવાર માટે કામ લાગે છે. હવે અહીંયા જોઈએ દામજીભાઈ અને હસમુખભાઈ બીજા ટોપિકમાં શું હતું. હસમુખભાઈ પાઠ કયો છે, 19 છે. હસમુખભાઈના પિતાનું નામ શું હતું, દામજીભાઈ હતું. હસમુખભાઈ કેવા પ્રકારની ખેતી કરે છે તો જમીન તો શું હતી, એમની પોતાની જ હતી એટલે આપણે અહીંયા રાઈટ કરવાનું છે, બરાબર. હવે તેઓ શું ઉગાડે છે તો પહેલાં શું ઉગાડતા હતા, ઘઉં ઉગાડતા હતા, બરાબર છે. ઘઉં તો દરેકમાં હોય જ છે. પછી બાજરી પણ ઉગાડી શકે છે, પછી જુવાર પણ ઉગાડી શકતા હતા, બરાબર. અને પછી જેવું સારું એમને એવું લાગે કે બજારની અંદર આ વસ્તુ વાવવાથી, આ બીજ વાવવાથી આપણને સારું ઉત્પાદન મળશે તો હસમુખભાઈ એવી રીતે પણ ખેતી કરી શકતા હતા. હસમુખભાઈ નવી ટેકનોલોજીના માણસ હતા એટલે આ પ્રમાણે તેમની ખેતીવાડીમાં તે ઉપયોગ કરી શકતા હતા. પછી તેઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે, હા. તે શું કરતા હતા, હસમુખભાઈ બજારમાંથી શું લાવતા હતા, મોંઘા મોંઘા શું લાવતા હતા, બીજ લાવતા હતા કે ખૂબ વધારે ખેતીવાડી થાય, મોંઘા સારા એવા બીજ નાખું તો મારી પાક સારો થાય, એટલા માટે તે મોંઘા બીજ લાવતા હતા, મોંઘા ખાતર લાવતા હતા, પછી યંત્રોનો ઉપયોગ કરતા હતા. પછી એમની ખેતીવાડી માટે જે લોન લીધી હોય તો એનું વ્યાજ ગુજરાત ચલાવવા માટે પણ તેમને મુશ્કેલી પડતી હતી. કેમ પડતી હતી, કેમ કે તે મોંઘા મોંઘા બીજ લાવતા હતા ત્યારે મોંઘા બીજ વાવવાથી પણ તેમને જોઈએ તેટલું ઉત્પાદન મૂલ્ય મળી શકતું ન હતું. ત્યારે ગુજરાત આપણું પરિવારને થોડી તકલીફ પડતી, ગુજરાત ચલાવવા માટે તો પૈસા જોઈએ ને, તો એ ચલાવવા માટે એમને જોઈએ તેટલું પૈસા મળતા ન હતા. બાકી બીજી વસ્તુ જે હસમુખભાઈ યંત્રો લાવ્યા હતા કે જે ટ્રેક્ટર હોર મોટા મોટા મશીનો લાવ્યા હતા જે તે પોતે લોન ઉપર લાવ્યા હતા, તે લોન ઉપર તેમને વ્યાજ ચડતું હતું ત્યારે તે પણ પૂરતા પ્રમાણમાં તે ભરપાઈ કરી શકતા ન હતા ત્યારે તેમને તે તકલીફ પડતી હતી. હસમુખભાઈ હવે અન્ય કારણસર દેવાના કારણે ઓછી આવકથી ખેતી છોડી તેમના પુત્રને ટ્રક ડ્રાઈવર બનવું પડ્યું હતું. કોને બનવું પડ્યું હતું, હસમુખભાઈના પુત્રને ટ્રકના ડ્રાઈવર છેલ્લા બનવું પડ્યું હતું. આવી તકલીફો હસમુખભાઈની પડેલી હતી. હવે જે જાતિના સ્થાનાંતર કરે છે તેમના બાળકો ભણતર માટે થોડી સગવડો કરી શકાય તે વિશે બાળકો સાથે આપણે ચર્ચા કરવાની, કે જે આપણે ભણતર માટે તકલીફ પડે છે પણ આપણે એવું બને કે બાજુની અંદર સ્કૂલ છે, કોઈ સરકારી સ્કૂલ છે તો ત્યાં આગળ પણ આપણે નામ લખાવી અને આપણું ભણતર આપણે પૂરું કરી શકતા હોઈએ છીએ. અને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે બાળકો દરેકને તકલીફ પડતી હોય છે, તમને અમને બધાને જ એવી રીતે તકલીફ સહન આપણે કરવી પડતી હોય છે. અને આ પાઠની અંદર બસ આપણે એટલું જ સમજવાનું છે કે કંઈક મેળવવું હોય તો કંઈક ગુમાવવું પડે છે, અને ભણવા માટે આપણે થોડી ઘણી મહેનત તો કરવી જ પડે છે. એ સમય આદિને માન આપી અને અહીંયા આપણે પાઠ ધનોનો આપણે પૂર્ણ કરીએ છીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ.